નમસ્તે, કેમ છો? આપનું હાર્દિક સ્વાગત છે ગુજ્જુ ફાર્મસીમાં. મિત્રો, અમે લઈને આવ્યા છીએ તમારા માટે એક નવી જ સિરીઝ જે તમને માહિતગાર કરશે કેટલીક એવી વનસ્પતિઓથી કે જે આપણી આસપાસ છે, રોજિંદા જીવનમાં પણ ઉપયોગી છે, પણ તેના અન્ય ફાયદાથી આપણે અજાણ છીએ અથવા તો કદાચ જાણતા હોઈએ તો એનો ઉપયોગ કેવી રીતે કરવો એ નથી જાણતા. તો ચાલો આવી જ એક વનસ્પતિ વિશે વાત કરીશું. તો આજની ઔષધિ છે અજમો. યવાની જેને સંસ્કૃતમાં કહેવાય છે, હિન્દીમાં કહેવાય છે અજવાઈન અથવા તો અજમાઈન અને ઇંગ્લિશમાં કહેવાય છે કિંગ્સ ક્યુમિન. લેટિનમાં એનું નામ છે ટ્રેકિસ્પર્મમ અમ્મી. તો ફાર્મસીના સ્ટુડન્ટ માટે ફાર્માકોગ્નોસીમાં બાયોલોજીકલ સોર્સ એનો થશે ટ્રેકિસ્પર્મમ અમ્મી અને ફેમિલી થશે અમ્બેલિફેરી. આ અજમાને કેરમ કોપ્ટિકમ કહેવાય છે અથવા તો બિશોપ્સ વીડ પણ કહેવાય છે. આ અજમામાં મેઇનલી વોલેટાઇલ ઓઇલ રહેલું હોય છે, પ્રોટીન્સ હોય છે, કાર્બોહાઈડ્રેટ્સ હોય છે, થાઇમોલ હોય છે, પી સાયમિન હોય છે અને ટર્પિનિન હોય છે. આ અજમો એક મોનોટર્પિડ ડ્રગ છે. હવે આ અજમો છે એનો પ્રયોગ આપણે સૌ ખાસ કરીને ભજીયા કે ગાંઠિયામાં અથવા તો મુખવાસ તરીકે કરીએ જ છીએ, રાઈટ? એ તો બધાને ખબર છે. પણ તમે જાણો છો કે આ અજમો ખાલી એક સ્વાદ માટે નહીં, પણ એક કુદરતી ઔષધિ તરીકે પણ તમે એને ઉપયોગમાં લઈ શકો છો. તો ચાલો આપણે આ આરોગ્યવર્ધક અજમો છે એના ફાયદા જોઈએ. સૌથી પહેલું તો એ પેટનું શૂળ અથવા તો ગેસમાં પણ ઉપયોગી છે. 3 થી 5 ગ્રામ અજમો લેવાનો અથવા તો એનું ચૂર્ણ જો તમે ગરમ પાણીની સાથે પીશો તો તમને રાહત મળશે. અને અજમા સાથે સંચળ લેવામાં આવે તો પણ એ ફાયદાકારક છે. બીજું કે આ અજમો શીડસમાં પણ ઉપયોગી છે. રોજ ગોળ અને અજમાનું સેવન કરવાથી શીડસમાં રાહત મળે છે. શરદી, ખાંસી અને કફમાં પણ અજમો ઉપયોગી છે. અજમાની સાથે હળદર અને મીઠાને મિક્સ કરીને એને શેકીને મુખવાસ તરીકે લેવાથી શરદી, ખાંસી કે કફ હોય તો એમાં રાહત મળે છે. મેન્સ્ટ્રુઅલ પેઇનમાં પણ અજમો ઉપયોગી છે. 3 ગ્રામ અજમાનું ચૂર્ણ લઈને એને તળેલી હિમેજ સાથે લેશો તો તમને મેન્સ્ટ્રુઅલ પેઇન થતું હોય તો એમાં રાહત મળશે. તો આ માહિતી હતી પાચનના એક ઉત્તમ એવા ઔષધ અજમા વિશે. આઈ હોપ તમને આ વિડીયો ગમ્યો હશે અને આઈ હોપ કે તમને આ સિરીઝ જે ચાલુ કરી છે અમે એ પણ ગમી હશે. તો વિડીયોને લાઈક કરો, તમારા ફ્રેન્ડ્સની સાથે શેર કરો. આવી બધી કુદરતી ઔષધિઓ કે જે આપણી આસપાસ છીએ, આપણે એને જાણીએ છીએ તો પણ એના યુઝ વિશે અજાણ છીએ. તો એવી બધી કુદરતી વનસ્પતિઓની વધુ માહિતી મેળવવા માટે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો. થેન્ક યુ વેરી મચ.